चलो विद्यार्थी मित्रों, सरस्वती विद्या संकुल में तमारू स्वागत छे। धोरण त्रण में विषय गुजराती जे आपणे पाठ छ शीखी रहा छे, जे आपणे दिवाळी पहला चालू कर्यो हतो। पछी तमे वेकेशन में गया हता, तो वेकेशन में मामाना घरे बधाए जलसा करी हशे, अने पछी दिवाळी पछीना जे सोमवारनुं लेक्चर आव्युं हतुं 33, एमां मैं तमने प्रश्न नंबर 4 समझायो हतो, अने दिवाळी पहला मैं तमने तेमनो आखो पाठ समझाई दीधो हतो। हवे आपणे एना प्रश्नोना जवाब जे बाकी रह्या हता, ते प्रश्न नंबर 5 सूचना प्रमाणे करो, जे सूचना प्रमाणे करो। प्रश्न नंबर 5 एमां छे समानार्थी शब्द लखो। શું લખવાનું છે? સમાનાર્થી શબ્દો। તો પહેલો છે ડુંગર, ડુંગર, ડુંગરનો સમાનાર્થી થાય શિખર। પછી બીજો છે દિવસ, તો દિન, દિવસ તો થાય દિન। પછી છે વૃદ્ધ, તો ઘરડો। આકાશ, આકાશ, તો આકાશનો નભ પણ થાય અથવા ગગન। શું આકાશમાં નભ પણ લખી શકાય, ગગન પણ લખી શકાય? જળ, તો નીર। અવાજ, અવાજ, તો સૂર। પરિવાર, પરિવાર એટલે કુટુંબ, એ તો તમને ખ્યાલ જ હશે ને, બધા એક પરિવારમાં રહો છો, એક કુટુંબમાં રહો છો। માથું, માથું તો શું થાય? શિર અથવા મસ્તક। શું થાય? શિર અથવા મસ્તક। પંખી, તો પક્ષી। ગંદુ, તો ખરાબ। મિત્ર, તો દોસ્ત, ભાઈબંધ। ખ્યાલ આવ્યો? આ શું થાય? આપણા સમાનાર્થી શબ્દ, ડુંગર તો શિખર, દિવસ તો દિન, વૃદ્ધ તો ઘરડો, આકાશ તો નભ અથવા ગગન, જળ તો નીર, અવાજ તો સૂર, પરિવાર તો કુટુંબ, માથું તો શિર અથવા મસ્તક, પંખી તો પક્ષી, ગંદુ તો ખરાબ, મિત્ર તો દોસ્ત અથવા ભાઈબંધ અથવા સખા, તમે ઘણા બધા કહી શકો છો એને। હવે સમાનાર્થી પછી આવશે વિરોધાર્થી શબ્દ। શું આવશે વિરોધાર્થી શબ્દો? હવે લખો વિરોધાર્થી શબ્દો, તો આપણે લખીશું વિરોધી શબ્દ। એમાં છે આકાશ, તો પાતાળ। શું થાય? પાતાળ, આકાશ તો પાતાળ। પછી સુંદર, તો કદરૂપું। મોટું, તો નાનું।
झूंपड़ी। तो महल। ऊंडी। तो ऊंची। नवा। तो जूना। दिवस। तो रात। गंदू। तो चोखू। वृद्ध। तो युवान। तड़को। तो छायो। शू ख्याल आवे ने? आकाश तो पाताल। सुंदर तो कदरूपू। मोटू तो नानू। झूपड़ी तो महल। ऊंडी तो ऊंची अथवा सीसरी पण लखाय। शू? सीसरी। शू? सीसरी पण लखी शकाय। पछी नवा तो जूना। दिवस तो रात। गंदू तो चोखू। वृद्ध तो युवान। तड़को तो छायो। पित्र। मित्र तो दुश्मन। बहार तो अंदर। दुखी तो सुखी। शांत अशांत। अने मीठा तो कड़वा। तो कड़वा। આ આપણા શું થયા? સમાનાર્થી શબ્દો. ખ્યાલ આવ્યો? હવે પાના નંબર 58 પાના નંબર 58 ઉપર શીખીશું આપણે સ્વાધ્યાય પોથીમાં પાના નંબર 58 પાના નંબર 58 ઉપર આપણને જે પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 6 ની સૂચના તમને પાના નંબર 59 ઉપર આપેલી છે. પાના નંબર 59 ઉપર નીચેનો જે પ્રશ્ન આપ્યો છે ત્યાં તેની સૂચના આપેલી છે, જે ધ્યાનથી તમે જોજો. કદરૂપુ બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં સાચું અને જે ન કરતું હોય તેની પાછળ ખોટાની નિશાની કરવાની છે. એમાં ત્રણ જ વાક્ય તમને આપેલા છે અને બીજા વાક્યો આપેલા છે તમને અહીંયા પાના નંબર 58 ઉપર. એટલે ખાસ ધ્યાન આપજો. પ્રશ્ન નંબર 6 ઉપર તમારે ખાસ જોવાનું છે, જેનો પ્રશ્ન શરૂઆત તેની 59 પેજ ઉપર થાય છે અને પ્રશ્ન આપેલો છે 58 પેજ ઉપર. આ તમારે ખાસ જોવાનું રહેશે.
પાના નંબર 58 જેમાં પ્રશ્ન નંબર 6 છે તેની સૂચના તમને પાના નંબર 59 ઉપરથી જોવા મળશે. કદરૂપુ બતક જે કરતું હોય તેની પાછળ પાછળના ખાનામાં ખરું કરો અને જે ન કરતું હોય ત્યાં ખોટું નિશાની કરો. ખ્યાલ આવ્યો? આ તમને પાના નંબર 59 ઉપર આપેલું છે. એમાં પહેલું છે ખૂબ ઊંચે ઉડતું હતું. તો શું કદરૂપુ બતકડું ખૂબ ઊંચે ઉડતું હતું? ના. તો એની સામે શું આવશે? ખોટું. પછી ખૂબ ઝડપથી તરતું હતું. બીજું છે ખૂબ ઝડપથી તરતું હતું. તો શું તે ઝડપથી તરતું હતું? તો ના. તેની સામે શું આવશે? ખોટાની નિશાની આવશે. હવે ત્રીજો, કૂતરાની સામે થઈ જતું એ પણ ખોટું આવશે, કારણ કે તે બધાથી ડરતું હતું. ચાર નંબર, પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું હતું. તો એ પણ ખોટું આવશે, કારણ કે તેણે પોતાનું પ્રતિબિંબ અરીસામાં જોયું ન હતું એટલે એને ખ્યાલ હતો નહીં. પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું હતું. પાંચમું, પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું હતું. ખોટું, કારણ કે એના ભાઈ બહેનો એને હેરાન કરતા હતા, એ કોઈને હેરાન કરતું નહોતું, કદી રડતું નહોતું. હા, તે કદી રડતું નહોતું નહીં, તે હંમેશા રડતું હતું, કારણ કે તેને બધા ચીડવતા હતા માટે. હવે સાતમો નંબર, ખૂબ દુઃખી થતું હતું. એમાં સાચું આવશે, કારણ કે તે ખૂબ જ દુઃખી હતું. આઠમો નંબર, હંમેશા એકલા રહેવાનું પસંદ કરતું હતું.
સાચું આવશે. હા, તેને કાંઈક બધા ખીજવતા હતા માટે તે એકલા રહેવાનું પસંદ કરતું હતું. કદી હિંમત હારતું નહીં. કદી હિંમત હારતું નહીં એ ખોટું છે, કારણ કે તે હિંમત હારી ગયું હતું. બતકની જેમ ડરતું હતું. દસમો નંબર, બતકની જેમ તો હા, એ સાચું છે તે, કારણ કે તે ખૂબ જ ડરતું હતું. તે પોતાને શક્તિશાળી માનતું હતું. તે પોતાને શક્તિશાળી માનતું હતું તો એ ખોટું છે. હવે અગિયાર, પછી હવે આવ્યું બાર. હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું. હંમેશા નવા મિત્ર બનાવવા પ્રયત્ન કરતું હતું તો એ સાચું છે, કારણ કે તેને નવા મિત્રો બનાવવા ખૂબ જ ગમતા હતા. આ કદરૂપું બતકડું શું કરતું હતું અને શું ન કરતું હતું તેના વિશેની આપણને સમજણ આમાં આપી છે. હવે પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. એ તમારે તમારી જાતે કલ્પનાથી લખવાનું છે, છતાં હું તમને અહીંયા શીખવાડીશ, પણ એના સિવાય તમે તમારી કલ્પનાથી પણ લખી શકશો. નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો તે તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર સાત, એમાં પહેલો પ્રશ્ન છે, જો તમે બાતક માતા હોવ તો તમે શું કરશો. તો આપણે તેનો સીધો જવાબ લખીશું, જો હું બાતક માતા હોવ હોઉં તો હું પણ તે બતક માતાની જેમ જ કદરૂપા બતકની કાળજી રાખત. હવે જવાબ
બે જોવું પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, જો તમે બતક માતા હોવ તો તમે શું કરો? તો જો હું બતક માતા હોઉં તો હું પણ બતક માતાની જેમ જ કદરૂપા બતકની કાળજી રાખત. હવે બીજો છે, જો તમે યુવાન મરઘો હોત તો તમે શું કરત? તો જો હું યુવાન મરઘો હોઉં તો હું સારો મરઘો બની તે કદરૂપા બતકની સાથે દોસ્તી કરત. તેની મસ્કરી ન કરી તેને પોતાનો મિત્ર બનાવત. જવાબ ત્રણ. જો હું આનો જવાબ છે બીજા પ્રશ્નનો, જો હું યવાન મરઘો હોત તો સારો મરઘો બની કદરૂપા બતકની સાથે દોસ્તી કરત અને તેની મસ્કરી ન કરી તેને પોતાનો મિત્ર બનાવત. હવે પ્રશ્ન નંબર ત્રણ, તમારી શાળામાં કે પડોશમાં કોઈ દિવ્યાંગ હોય તો તેની સાથે બધા રમે તેના માટે તમે શું કરશો? તો બધા તેની સાથે રમે તેની સાથે રમે તે માટે હું હું પહેલા તેની સાથે રમું અને બીજાને પણ તેની સાથે રમવાની પ્રેરણા આપું. બધા તેની સાથે રમે અને રમે તે માટે હું પહેલાં તેની સાથે રમું અને બીજાને પણ તેની સાથે રમવાની પ્રેરણા આપું. હવે જવાબ ચાર, તમારે કોઈ તકલીફ હોય અને બીજા બાળકો તમારી સાથે ના રમતા હોય તો તમે શું કરશો? મારે જો તકલીફ હોય અને બીજા બાળકો મારી સાથે ન રમે તો હું મારો સમય અભ્યાસમાં વાંચવામાં અને નવું નવું જાણવામાં લગાવું
અને બીજા મિત્રોને મારી સાથે રમવા મનાવું. હવે પ્રશ્ન નંબર 5. માતાને બધા બાળકો એક સરખા હોય તે સમજાવવા તમારી આસપાસમાં તમે કોનું ઉદાહરણ આપશો? તો તમારી આસપાસમાં જો કોઈ હોય તો તમે તેનું ઉદાહરણ આપી શકો છો. મારી આસપાસમાં એક નૈનાબેન કરીને છે, તેમનો બાળક એક અપંગ છે અને એક બાળક સારો છે, છતાં પણ તે અપંગ બાળકની વધારે કાળજી રાખે છે. તો મેં તેમના માટે તેમને નૈનાબેનનું ઉદાહરણ આપ્યું છે. જવાબ 5. માતા માટે બધા બાળકો સરખા હોય છે તે સમજાવવા હું મારા પડોશમાં રહેતા નૈનાબેનનું ઉદાહરણ આપીશ. તેમને પણ એક બાળક મંદ બુદ્ધિનું તે છતાં તે તેની સારી કાળજી રાખે છે માટે. જવાબ 6. તમે વિદ્યાર્થીઓને કોઈક વિદ્યાર્થીની મસ્કરી કરતા જોયા છે તો તે શું કરે છે? તેમને આમ કરતા અટકાવવા તમે શું કરશો? હા, મેં જોયા છે. તેમને અટકાવવા હું તેમને આવું ન કરવાની સલાહ આપીશ અને પેલા વિદ્યાર્થીને મદદ કરીશ. જવાબ 7. જો બતકને હંસકન્યા ન મળી હોત તો બતકનું શું થાત? તો જવાબ છે, જો બતકને
हंस कन्या न मड़ी होत तो ते हमेशा पोताने कदरूपू बतक हसे एम समझी अने एकला रहेवानू पसंद करत आ प्रश्न छे ए तमारे तमारी जाते तमारी कल्पना थी पण तमे लखी सको छो जे मैं मारी कल्पना थी लख्यू छे एवी रीते तमे तमारी आजूबाजूनू के तमारा आड़ोस पड़ोसमांथी કોઈને પણ તમને ઉદાહરણ મળે તો એ પણ લખી શકો છો. પોતાની કલ્પના તમારે કરવાની છે. આ સાથે સાત પ્રશ્નમાં તમારે કલ્પનાથી જ લખવાનું છે. મેં મારી કલ્પનાથી લખ્યું છે, તમે તમારી કલ્પનાથી પણ લખી શકો છો. ચલો બાળકો, જય શ્રી કૃષ્ણ. હવે આગળના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોના જવાબો શીખીશું. ચલો જય શ્રી કૃષ્ણ.